इंसानी समाज मा, इंसानी सोसाइटी मा हसद जे छे इंसान नो मोटो दुश्मन छे, जे इंसानी समाज मा दुश्मनी फैलावे छे, ईज बात थई अब्दुल मुत्तलिब ना जमाना मा। एना विरुद्ध मा जे हर्ब इब्ने उमैया हतो, एनमा जे एक जवात हती अब्दुल मुत्तलिब ना वखाण केम थाय छे, अब्दुल मुत्तलिब नी तारीफ केम थाय छे, लोको अब्दुल मुत्तलिब ने प्रेज केम करे छे, लोको अब्दुल मुत्तलिब ने सलाम केम करे छे। हूँ पण कुरैशी छू, अब्दुल मुत्तलिब पण कुरैशी छे, मारी पासे लोको केम नथी आवता, अब्दुल मुत्तलिब पासे केम आवे छे। अने पछी एने हसद ना कारणे दुश्मनी शुरू करी। इस्लामिक इतिहास फकत सांभळवा माटे नथी, इस्लामिक इतिहास नो मतलब ई पण छे सांभळीए अने सांभळीने कंईक हासिल करीए। अमारी सोसाइटी मां तो एवुं पण नथी के हसद ना कारणे जे छे दुश्मनीओ जे छे फैलाय छे। ई एक छे जो जो इंसान 120 वर्ष नी उम्र मां हजरत अब्दुल मुत्तलिब नी वफात थई गई। आपड़ा नबी 8 वर्ष ना हता, 8 वर्ष ना नबी नो हाथ पकड़े छे, जनाबे अबू तालिब ना हाथ मां हाथ आपे छे अने कहे छे के ए अबू तालिब, आज थी तमारी रिस्पोंसिबिलिटी मां आ नबी ने आपू छू, आ मारा दीकरा ना तुम्हारे हाथ में आपू छू। जेवी रीते आनी रिस्पोंसिबिलिटी तुम्हारी छे, एवी रीते अल्लाह ना घर ने रिस्पोंसिबिलिटी पर तुम्हारी छे। अब्दुल मुत्तलिब पछी जिम्मेदारी अने रिस्पोंसिबिलिटी जनाबे अबू तालिब तरफ आवी। जनाबे अबू तालिब नो नाम जे छे एना फोरफादर ना नाम ऊपर अब्दे मुनाफ हतु। जनाबे अबू तालिब नो नाम जे छे ये अब्दे मुनाफ हतु। जनाबे अबू तालिब नो नाम जे छे ये इमरान हतु। अमुक लखे छे के जनाबे अबू तालिब नी जे कुनियत हती ई ज नाम हतु, अटले छे अबू तालिब जे छे ई कुनियत पण छे अने नाम छे, अटले जनाबे अबू तालिब ना त्रण नाम अब्दे मुनाफ, इमरान अने अबू तालिब। आपड़ा नबी थी 35 वर्ष पहला जनाबे अबू तालिब नी विलादत थी, अते जनाबे अबू तालिब आपड़ा नबी थी 35 वर्ष जे छे ई मोटा हता। पूरी जिंदगी अबू तालिब जे छे ई रसूल ने हिफाजत में गुजारे छे। शा माटे आज दुनिया अबू तालिब ने काफिर कहे छे? काफिर कहवानो एक ज मतलब छे, जे रसूल ने दुनिया नोती चाहती ई रसूल ने अबू तालिब चाहता हता अने हिफाजत करता हता। अतले सुधी के जारे दावते जुल अशीरा थाय छे, वो डिटेल में नहीं पड़ता तुमने बधु याद दे रहा हूं, दावते जुल अशीरा में रसूल बोलावे छे પોતાના કુટુંબીઓ ને અને પછી કહે છે કે હું નબી છું, હું એક મેસેજ લઈને આવ્યો છું। ત્યારે અબુ લહેબ પણ છે અને અબુ જહેલ પણ છે, બંને ઊભા થાય છે અને કહે છે કે આ જાદુગર છે, આપણે નથી સાંભળવું। બીજા દિવસે જ્યારે આવ્યા ત્યારે રસૂલ ઊભા થાય છે, આ લોકો રસૂલ ને સ્ટોપ કરવાની કોશિશ કરે છે, અબુ તાલિબ ઊભા થયા। ए भत्रीजा, हूँ तुम्हारी साथे छू, जे तुम्हारे केवू होय कहो, कौन छे आया जे तुमने स्टॉप करे तुमने रोके? रसूल कहे छे कि अल्लाह नो दीन छे, मैसेज छे, तमे कबूल करो, तमे मानो अने आमा जे मारी मदद करशे ई मारो वजीर हसे, मारो भाई हसे, मारो खलीफा हसे, मारो सक्सेसर हसे, मारो जानशीन हसे। कौन छे मदद करनार, हिफाजत करनार? अबू तालिब। मदद करनार पण अबू तालिब नो फर्जन छे। मौला उभा थाय छे अने कहे छे अना नासिरुन या रसूल अल्लाह, ए अल्लाह ना नस रसूल, हूँ तमारी मदद करवा माटे छू। रसूल कहे छे के बेसी जाओ। બીજી વખત કહે છે કોણ છે તમારા માંથી અમારા મિશન માં મદદ કરવા વાળો? અલી ઉભા થાય છે, રસૂલ કહે છે કે બેસી જાઓ। ત્રીજી વખત રસૂલ કહે છે કોણ છે આ મિશન માં જે નેક છે એમાં મારી મદદ કરવા વાળો? મૌલા ઉભા થાય છે, ત્યારે રસૂલ કહે છે લોકો આજે હું તમને કહું છું આ અલી જે 13 વર્ષના છે પણ મારા ભાઈ છે, મારા ખલીફા છે, મારા વઝીર છે, મારા જાનશીન છે। नारे हैदरी।
થઈ ગઈ રસૂલ બારે જાય છે તબલીગ માટે મૌલા સાથે સાથે છે દુશ્મની કેમ શરૂ થઈ તાકાત ના લીધે નહીં હુકુમત ના કારણે નહીં પૈસા ના કારણે નહીં કોના કારણે ઇસ્લામ ના કારણે લોકો દુશ્મન થયા અબુ તાલિબ ના અલી ના હાશમી અને બની હાશિમ ના ઇસ્લામ ના કારણે બીજું કોઈ કારણ હતું નહીં બારે નીકળે છે લોકો ઉભા છે રસૂલ બારે નીકળે ને આપણે મારીએ એમ બારે નીકળતા મારતા તો મારશું જો એક ટોળી ઉભી છે મોલાની ઉંમર જે છે અમુકે લખ્યું છે કે 9 વર્ષની હતી અમુકે લખ્યું છે 13 વર્ષની 13 વર્ષ વધારે ત્યાંથી માણસો ઘા કરે છે રસૂલ પર ઇન્સાન ઇસ્લામ જે છે લોજિક નો ધર્મ છે ઇસ્લામ જે છે મંતિક નો ધર્મ છે ઇસ્લામમાં સમજ અને સમજદારી છે જ્યારે ઇન્સાનની પાસે એ સમજદારી અને લોજિકનો જવાબ ન હોય ત્યારે ઇન્સાન તાકાત યુઝ કરે છે ત્યારે ઇન્સાન ખરાબ જબાન યુઝ કરે છે રસૂલને માધલ્લા પાગલ કહે છે રસૂલને માધલ્લા જાદુગર કહે છે અને જ્યારે રસૂલ જે છે કોઈ વિચારતા નથી અને કહે છે કે અલ્લાહ એક છે ત્યારે રસૂલને પથ્થર મારે છે મૌલા જોવે છે કે પથ્થર આવે છે મૌલા કહે છે આમાં ઇશારો કરો કે નહીં મારો નથી સાંભળતા પાછા પથ્થર આવે છે મોલા કહે છે કે નહીં મારો નથી સાંભળતા હવે ત્યાં મોટા મોટા દાઢી વાળા બધા અને અહીંયા 13 વર્ષનો છોકરો છોકરા શું છે ત્રીજી વખત પથ્થર આવે છે મોલા કહે છે કે નહીં મારો પણ સાંભળતા નથી મોલા જે છે ખજૂર ખાતા હતા ખજૂર મોલાના પોકેટમાં ખજૂર હતી અત્યારના જમાનામાં ચોકલેટ હોય છે ક્રિપ્સ હોય છે ચોકલેટ એટલે બચ્ચા ખાય છે એ જમાનામાં ખજૂર તો ખજૂર ખાતા હતા તો મોડા ભાઈ ખજૂર રાખે છે પછી ગુઠલી જે છે ને બી જે છે ને એ બી જે છે લઈને એક ફેંક્યો આમ જે માણસે ઘા કર્યો તો પથ્થર આમ કરીને જોઈને છાતી ઉપર લાગ્યો છાતી ઉપર લાગ્યો તો કામ કેવું કર્યું ઓલા બુલેટ ની જેમ બંદૂક ની ગોળી હોય ને એવી અહીંયાથી એ બી જે છે આ પાછળ નીકળી ગયો ઓલો તો પડ્યો ને મરી ગયો ઓલા બધા જે ઉભા થા ટોળી જયારે જોયું કે આ તો ગયો બધા ક્યાં ભાગો ભાગો પેલા દિવસમાં અલીએ કીધું અને ઉભા થઈને કીધું તો એ અલ્લાહના નબી હું તમારી મદદ કરવા માટે છું જે આંખ તમારી તરફ ખદર ખરાબ નજરથી જોશે એ આંખને ફોડી નાખીશ જે હાથ તમારા ઉપર તરફ લાંબા થશે એ હાથ ને તોડી નાખીશ હું વાદો કરું છું અલી કહે છે અને કરીને બતાવે છે કહે છે અને કરીને બતાવે છે આજે તો એક માણસ હતા ને એ વાંચ્યું છે ક્યાં એ કહે છે કે આ તો બધું તતિક છે આ તો બધું તતિક છે એ ખજૂરના બીમાં આટલી તાકાત હોય કે માણસ તરફ ફેંકવામાં આવે ને માણસના શરીરના પાર ચાલી જાય ને માણસ મરી જાય એમ કેમ થઈ શકે આ તો તમે મોલાલીને બહુ વધારો છો મોલાલીને તમે તો બહુ ઊંચા કરો છો 13 વર્ષના હતા ને ખજૂરના બીમાં આટલી શક્તિ જે મોલાના હાથમાં હતું તો ઠીક છે જો તમે સવાલ કરો તો એક સવાલ હું પણ કરું અલ્લાહના ઘરનો દુશ્મન જ્યારે હાથી લઈને આવ્યો તો આપણે જે હમણાં તો અલ્લાહએ એને ખતમ કરવા માટે મોટા મોટા પથ્થર નો ફેંક્યા નાના નાના પાણકા હતા જો નાના નાના પાણકા હાથીને ખતમ કરી શકે છે તો મુસલમાનો શું કહે છે એ તો હિફાજતે બૈતુલ્લાહની વાત હતી એ તો બૈતુલ્લાહની હિફાજતની વાત હતી એટલે પોસિબલ થઈ ગયું જો ઈ બૈતુલ્લાહની હિફાજતની વાત હતી તો અહીંયા હિફાજત રસૂલુલ્લાહની વાત છે જો અલ્લાહનો દુશ્મન નાના પથ્થરથી મરી શકે છે અને હાથી મરી શકે છે તો એ ખજૂરના બીથી રસૂલનો દુશ્મન પર મરી શકે છે શું છે એલાન થાય છે આખી દુનિયા દુશ્મન થઈ ગઈ તમે એક સેકન્ડ માટે એવો માહોલ તમે વિચારો કે આપણે એવા માહોલમાં છીએ કે આપણે મુસલમાન છીએ અલ્લાહના રસૂલ જે છે આપણા દરમિયાનમાં છે
અલ્લાહના બનાવેલા પવિત્ર ઇમામ આપણા દરમિયાનમાં છે, બની હાશિમ જે છે આપણા દરમિયાનમાં છે, પણ એ હોવા છતાં આખી દુનિયા જે છે આપણા વિરુદ્ધમાં છે. કેટલું મુશ્કેલ છે જીવવું. મક્કામાં જેટલા મોટા મોટા પૈસા વાળા હતા, જેટલા ગુંડા અને ચોર અને શરાબી હતા, બધા જે છે રસૂલના દુશ્મન, બની હાશિમના દુશ્મન, મુસલમાનોના દુશ્મન. હર મરી ગયો, હરબનો દીકરો આવ્યો જેનું નામ હતું અબુ સુફિયાન. શું થાય છે હવે? અબુ સુફિયાન, અબુ સુફિયાન રસૂલની જિંદગીમાં રસૂલની સાથે હંમેશા લડતો હતો. એની કોશિશ હતી રસૂલનું સર કાપી લ્યો, રસૂલની જિંદગી ખતમ કરી નાખો, ઇસ્લામને તહેસ ને નહેસ ને બરબાદ કરી નાખો. જે મુસલમાનો થતા એને સજાઓ આપવામાં આવતી, જે મુસલમાનો થતા એને ગરમ રેતી ઉપર સુરાવવામાં આવતા, મોટો જબર ગરમ પથ્થર જે છે એની છાતી ઉપર રાખવામાં આવતો, નેજાઓથી એને મારવામાં આવતા. અને એમાં તો ઘણા શહીદ થઈ ગયા. સૌથી પહેલી લેડી જે ઇસ્લામમાં શહીદ થઈ છે એ જનાબે અમારે યાસીરની માદરે ગ્રામી છે, હઝરતે સુમૈયા. આના હિસાબે હઝરત સુમૈયાને અરેસ્ટ કરે છે, હઝરત સુમૈયાને ટોર્ચર કરે છે, અને ટોર્ચર એવી રીતે કરે છે કે હઝરત સુમૈયા લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ કહેતા કહેતા મરી ગયા, શહીદ થઈ ગયા અલ્લાહની રહેમતમાં. શા માટે આ ટોર્ચર? શા માટે આ ઝુલ્મ? શા માટે? ફકત ઇસ્લામ માટે. રસૂલ ઇસ્લામ ફેલાવે છે, બની હાશિમ ઇસ્લામને ફેલાવવામાં મદદ કરે છે, લોકો મુસલમાન થાય છે. જે ગુંડાઓ છે, જે ચોર છે, જે શરાબીઓ છે, જે કાતિલ છે, એને રસૂલનો મેસેજ પસંદ નથી. એટલે સુધી કે ધીરે ધીરે રસૂલના વિરુદ્ધમાં પ્લાન બનવા મળ્યા અને રસૂલની જિંદગીના દુશ્મન થઈ ગયા.